દાદરા નગર હવેલીમાં પવિત્ર શ્રાવણ માસના સોમવારના દિને શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. હર હર મહાદેવના નાદ સાથે મંદિર ગુંજી ઉઠ્યું હતું. ભાવિક ભક્તો દ્વારા શિવલિંગ પર દૂધનો અભિષેક કરવામાં આવ્યો અને પરિવારમાં સુખ શાંતિ રહે એવી પ્રાર્થના કરી. મહાકાલેશ્વર મિત્ર મંડળ દ્વારા ગાયત્રી મંદિરથી કળશ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો. સેલવાસ આરડીસી અમિત કુમાર સહિત અગ્રણીઓએ કળશ યાત્રાને પૂજા અર્ચના બાદ પ્રસ્થાન કરાવ્યું. આ કળશ યાત્રા બિન્દ્રાદીન મહાદેવ મંદિર સુધી ગઈ હતી, જ્યાંથી કળશમાં જળ ભરીને રામેશ્વર મહાદેવ મંદિર પર પહોંચી જળાભિષેક કરવામાં આવ્યો. સોમવારના શ્રાવણ મહિનામાં સોમવારના દિવસે નાગપંચમીનો તહેવાર આવતા મહિલાઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. નાગપંચમી હિન્દુ ધર્મમાં નાગ દેવતાઓની પૂજા કરવાનો પવિત્ર તહેવાર છે. ગુજરાત સહિતના ભારતના અનેક ભાગોમાં શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની પંચમીના દિવસે નાગપંચમી ઉજવવામાં આવે છે. મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ ધન મૃત્યુ જલાવ્યાધિ પીડિતમ કરુણામ. આજનો આ પાવન દિવસ ગુજરાતી શ્રાવણ માસ પ્રારંભ થઈ ગયો. પહેલો સોમવાર. આજે ભગવાન સાંબ સદાશિવના દર્શન કરવા સવારે 5:30 વાગ્યાથી જ ભક્તોનો બહુ જોરમાં તાતો લાગ્યો. દિવસે ભગવાન શિવની પૂજા કરી અને ઓમ નમઃ શિવાયના નાદ સાથે મંદિર ગુંજી ઉઠી સવારે 5 વાગ્યાથી. બસ યુપીનો અને મધ્યપ્રદેશ ઇત્યાદિનો પણ શ્રાવણ માસ ચાલુ છે. તો ગયા દિવસે એટલે રવિવાર અહીંયા ઉપસમાહર્તા શ્રીમાન અમિત કુમારજી પણ આવ્યા હતા અને સાથે સાથે નગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ આવ્યા હતા. જેના દ્વારા કાવડ યાત્રાનું પ્રસ્થાન કરાવાયું. બમ બોલતા નારા હે બાબા એક સહારા હે નારા સાથે અહીંથી વિદાય લીધી. આજનો અતિ પાવન દિવસ શ્રાવણનો સોમવાર સાથે સાથે નાગપંચમી. ઘણા વર્ષો પછી આ યોગ આવ્યો નાગપંચમીનો સોમવારના દિવસે. સોમવાર નાગપંચમી ના દિવસે જે યોગ આવ્યો છે, આ યોગના કારણે ભગવાન નાગદેવની પણ બધા પર કૃપા રહે. સદભાવના સાથે ઓમ નમઃ શિવાય. આજનો આ પાવન દિવસ નાગપંચમી એટલા માટે કે આજે શ્રાવણ સુદ પાંચમ નાગ દેવતાની પૂજા થાય. વાસુકી ઇત્યાદિની પૂજા કરી હતી. ભગવાન શિવના ગળામાં જે વાસુકી નામનો નાગ રહેલો છે એની પૂજા ભક્તો દ્વારા થઈ હતી. ત્યારથી આજ સુધી આ ચાલી આવે છે અને ભગવાન નાગની પૂજા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ અને રામજી મંદિર ટ્રસ્ટ તરફથી સુચારુ રૂપમાં વ્યવસ્થા થઈ. ભક્તોને ખૂબ ખૂબ આશીર્વાદ સાથે ઓમ નમઃ શિવાય. બંકિમ જાલમ, દિવ્યાંગ ન્યૂઝ, સેલવાસા.